સો ફ્રેન્ડ્સ, આ છે આપણા ઇન્ડિયન સ્ટાર્ટર અથવા ઇવનિંગ સ્નેક્સ તમે કહી શકો છો. પાપડ રોલ બહુ જ મસ્ત છે. સામાન્ય પાપડથી જ આપણે બનાવીશું. અંદરના બી જે ફિલિંગ છે એ બી ખૂબ જ સાવ સરળ હોય છે અને ખૂબ જ ઝડપથી બનતી રેસીપી છે. તો ચલો ફ્રેન્ડ્સ, હવે વિધાઉટ ફર્ધર ડુ લેટ્સ સ્ટાર્ટ ધ રેસીપી. સો ફ્રેન્ડ્સ, આ આપણી રેસીપી ખૂબ જ સરળ છે. તો સૌથી પહેલાં આપણે પાપડનું આપણું સ્ટફિંગ બનાવીશું. સાવ બેઝિક જ જો આપણે લેવાનું છે બધું. તો આ બાફેલા બટેકા અને છીણેલા બટાકા છે, ઓકે, ગ્રેટ કરેલા. થોડું પનીર મેં લીધેલું છે, મરચાં છે, આદું છે. તમે લસણ ડુંગળી ખાતર તમે એડ કરી શકો છો. અને ઇનકેસ તમારી પાસે પનીર ના હોય તો તમે ખાલી બટેકાથી બી બનાવી શકો છો. સો અહીંયા મેં એક પેન લીધેલું છે, એમાં થોડું તેલ એડ કર્યું. હવે તેલ જેવું ગરમ થાય આપણે એક જીરાનો નાનો વઘાર કરીશું. ઓકે, થોડું જીરું થોડું આપણે જીરું ક્રેકલ થવા દઈશું. સો ફ્રેન્ડ્સ, જીરું આપણું હવે ક્રેકલ થઈ ગયું છે. તો એમાં હું થોડું આદું અને મરચાં એડ કરું છું અને એને આપણે લાઇટલી સોતે કરી લઈશું. અને એ સોતે થાય એટલે ફ્રેન્ડ્સ પહેલાં હું સોલ્ટ એડ કરું છું. હું મસાલા પહેલાં એડ કરીશ. ઓકે, ફ્લેમ હવે મેં ધીમી કરી નાખેલી છે. તો આપણું સૌથી પહેલાં સોલ્ટ. હવે આ ક્રશ કરેલું ધાણા છે, ક્રશ કરેલા. ઓકે, અને થોડું બ્લેક પેપર, થોડું ઓરેગેનો. ઓકે, ઓરેગેનો છે ફ્રેન્ડ્સ, ન હોય તો ન નાખશો તો ચાલશે. અને બસ હવે એ જ સમયે આપણે આપણું જે બટેકા અને પનીર એડ કરી દઈશું અને એને બી સોતે કરી લઈશું. નેક્સ્ટ ફ્રેન્ડ્સ, થોડી હળદર, જેથી કલર થોડો વ્યવસ્થિત આવે. અને હું થોડું રેડ ચીલી પાવડર બી એડ કરું છું અને થોડો ગરમ મસાલો. બહુ તીખું આપણે નથી કરવાનું ફ્રેન્ડ્સ, કારણ કે આપણે જે પાપડ હશે એ બી ઉપરથી આપણો થોડો જે અડદનો હોય છે પાપડ, એમાં બી બ્લેક પેપર હોય છે અંદર, એટલે થોડીક તીખાશ એમાં બી હોય છે. ઓકે, હવે બસ આપણે લાઇટ સોતે કરી લઈશું. ઓવરકુક નથી કરવાનું, બસ એકવાર થોડું બધું કૂક થઈ જાય વ્યવસ્થિત એટલે આપણે કાઢી લઈશું. કલર અત્યારે જો મસ્ત આવી ગયો છે ઓલરેડી. અને 2 મિનિટ બાદ ફ્રેન્ડ્સ થોડી આપણે ટેંગીનેસ લાવવા માટે ચાટ મસાલો એડ કરું છું. ઓકે, થોડો આપણે, જેથી ખટાશ થોડી આવે. તમે લીંબુ બી એડ કરી શકો છો. અને એક મિક્સ લઈ અને બસ હવે આપણે થોડી કોથમીર અને હવે ગેસ બંધ કરી દઈશું. તમે ટેસ્ટ બી કરી શકો છો આ સ્ટેજ ઉપર, કે કંઈ તમારા મસાલા એડ કરવા હોય તો તમે કરી શકો છો. ઓકે, તો આપણું અંદરનું ફિલિંગ છે એ હવે રેડી છે. આ ફિલિંગ્સ ફ્રેન્ડ્સ તમે આલુ પરોઠામાં બી તમે યુઝ કરી શકો છો. ઓકે, તો હવે ગેસ બંધ કરી દઈ. અને ફ્રેન્ડ્સ, જે આપણું મિક્સર હતું આવી રીતના મેં પ્લેટમાં કાઢી લીધેલું છે અને હવે ઠંડુ કરવા આપણે રાખી દઈશું. સો ફ્રેન્ડ્સ, ઓબ્વિયસલી પાપડ રોલ છે આપણા, તો અહીંયા મેં આ પાપડ લીધેલા છે. અડદના જે રેગ્યુલર પાપડ આવે એ જ છે, પેકેટવાળા. હવે આપણે એક વિધિ કરવાની છે. તો જો આપણે પાણી લીધેલું છે ગેસ ઉપર. એકચ્યુઅલી આ ગરમ પાણી છે, ગેસ ચાલુ નથી પણ ગરમ પાણી આવી રીતના લીધેલું છે. એ જ પેન છે. હવે આપણે પાણીમાં આને ડીપ કરવાના છે, થોડી સેકન્ડ્સ માટે રાખી કાઢી લેવાના છે. સો ફ્રેન્ડ્સ, એક પાપડ મેં લીધો. બસ હવે આપણે આવી રીતના જો ડીપ કરીશું બે સાઈડથી, એકવાર આ બાજુથી. અને પાણી ફ્રેન્ડ્સ ગરમ હશે એટલે તમે થોડું ધ્યાન રાખજો. સો આવી રીતના આપણે પાપડ ડીપ કર્યો, બહુ રાખવાનો નથી, વધીને 2 થી 3 સેકન્ડ જ. અને બસ હવે આપણે ઉપાડી લઈશું. અને પાણી બધું જો ડ્રેઇન કરી લીધેલું છે. અને ઇન્સ્ટન્ટ જ આપણે આવી રીતના ક્લીન ક્લોથ ઉપર મૂકી દઈશું. અને એક ક્લોથ આપણે ઉપર બી ઢાંકી દઈશું. અને ફ્રેન્ડ્સ, આવી રીતના આપણો પાપડ છે એ આવી રીતના એક ક્લીન ક્લોથ ઉપર મૂકી દેવાનો છે, જેથી પાણી બધું એમાં એબ્ઝોર્બ થઈ જાય. અને ઉપર બી આપણે એક ક્લોથ મૂકી દઈશું આવી રીતે. બસ હવે ફ્રેન્ડ્સ, આપણું મિક્સર બી ઠંડુ થઈ ગયું છે અને પાપડ બી રેડી છે. આ સોક કરેલો પાપડ છે. ઓકે, તો સૌથી પહેલાં આપણે મિક્સર આપણે વચ્ચે ભરીશું. પહેલાં જે સ્પ્રિંગ રોલમાં આપણે કરતા હોઈએ છીએ એવી રીતે જ કરવાનું છે. આમાં ફ્રેન્ડ્સ આપણે ઘરે જ બનાવી છીએ, તમે બહુ ટેકનિકલ ના થશો તો બી ચાલશે, એવું તમે ટેન્શન ના લેતા જરાય. ઓકે, તો જો આવી રીતના પહેલાં આમ ભર્યું
હવે ફ્રેન્ડ્સ મસાલો જો આપણો આવી ગયો છે વચ્ચે. હવે આપણે એક સાઈડથી આમ લીધું, બીજું આવી રીતે, અને જો, અને થોડું રિલેટિવલી થાય એટલું તમે થોડું ટાઈટ કરજો આવી રીતે. અને જનરલી પાણીની જરૂર નહીં પડે ફ્રેન્ડ્સ, પણ હું થોડું ખાલી બસ જો અહીંયા સેજ પાણી આપણે લગાડ્યું. પાપડ આપણો વેટ જ છે, પણ જુઓ હવે આ તમારે ડેફિનેટલી ખુલશે નહીં ક્યાંયથી. જુઓ કેટલું મસ્ત લાગે છે. બધી રીતે પાપડ જો અહીંથી જરાય ફિલિંગ્સ ક્યાંયથી નીકળશે નહીં. ખૂબ જ ઇઝી છે ફ્રેન્ડ્સ. તો આપણે બીજા બી આવી રીતે હવે ભરી લઈશું. સો ફ્રેન્ડ્સ બીજું એક્ઝામ્પલ જોઈ લઈએ. ઓકે, તો સૌથી પહેલાં સાઇડ્સ જે છે એને આપણે કરવાની. હવે કેરફુલી આવી રીતના લઈ વ્યવસ્થિત અને જેન્ટલી એકદમ. જો થોડું ક્યાંકથી ફાટશે, પણ આપણે 2-3 રોલ થશે તો તમે ચિંતા ના કરતા. અને બસ થોડુંક જ જરૂર પડે તો જ. જો હવે આપણો આ બી રોલ રેડી. તો આપણા જો 2 રોલ થઈ ગયા. હવે બાકીના બી રોલ હું આવી રીતે કરી લઈશ. ઓકે ફ્રેન્ડ્સ, તો આપણા પાપડ રોલ હવે કમ્પ્લીટ રેડી છે ફ્રાય કરવા માટે. તમે એને શેલો ફ્રાય બી કરી શકો છો, પણ હું એકચ્યુઅલી ડીપ ફ્રાય કરીશ. તો હવે આપણે તેલ મૂકી દેવાનું છે ગેસ પર. સો ફ્રેન્ડ્સ તેલ આપણે હવે મીડિયમ ઉપર રાખવાનું છે. આપણે એ વાતનું ધ્યાન રાખવાનું છે, ઓવરકુક નથી કરવાનું. અંદરનું મિક્સર આપણે બસ ગરમ જ થાય અને પાપડ આપણો કૂક થઈ જાય એટલું જ કરવાનું છે. બળતા વાર નથી લાગતી, એટલે ધ્યાનથી આપણે કરીશું. તો હું મારા આટલા તેલ છે આવી રીતનું, તો હું એક જ અત્યારે નાખીશ. સો ફ્રેન્ડ્સ ગોલ્ડન બ્રાઉન આવી રીતના જો કલર આવી ગયો છે. આ પરફેક્ટ હવે આપણા કૂક થઈ ગયા છે રોલ. તો હવે કાઢી લઈશું. તો બસ ડ્રેઇન કરી અને આવી રીતે કાઢી લઈશું. સો ફ્રેન્ડ્સ આપ જોઈ શકો છો એકદમ કમ્પ્લીટલી અને સુપર ક્રિસ્પી આપણા પાપડ રોલ હવે રેડી છે. તો હવે આ ફાઇનલી આપણે સર્વિંગ તરફ આગળ વધીએ. તો ફ્રેન્ડ્સ આપણે એક આપણો રોલ કાપીને બી જોઈ લઈએ. એવું જરૂર નથી કે કાપવો જ ફ્રેન્ડ્સ, તમે ડાયરેક્ટ બી કરી શકો છો, પણ આપણે આ તો જસ્ટ ખાલી જોઈ લઈએ. જો મેક શ્યોર તમારી નાઇફ એકદમ શાર્પ હોય ફ્રેન્ડ્સ. તમે આપણા ઇન્ડિયન સ્પ્રિંગ રોલ બી કહી શકો છો. પાપડથી આ ફ્રેન્ડ્સ ખરેખર વિધિન તમારે 10 મિનિટ્સમાં બધું બની જશે. જો બટેકા બાફેલા તમારી પાસે રેડી હશે ને, તો જો કેટલું મસ્ત લાગે છે. અને ખાવામાં તો ઓબ્વિયસલી ટેસ્ટી છે જ.